નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જે પ્રથમ સામાયિક પરીક્ષા 2023 અથવા તો પ્રથમ સત્રાંત પરીક્ષા 2023 અથવા તો ફર્સ્ટ એક્ઝામ 2023 લેવામાં આવે છે, તેના ધોરણ 9ના ગણિત વિષયનું જે પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણે આ ચેનલ ઉપર ધોરણ 9ના પ્રથમ સત્રાંત પરીક્ષાના બધા જ વિષયના તમામ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ 9ના ગણિત વિષયના પ્રથમ સામાયિક પરીક્ષા અથવા તો પ્રથમ સત્રાંત પરીક્ષા 2023નું સંપૂર્ણ સોલ્યુશન. આ જે સોલ્યુશન છે તે મોસ્ટ આઈએમપી સોલ્યુશન છે. ઘણા બધા દાખલાઓ પરીક્ષામાં પૂછાવાની શક્યતા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. કુલ 50 ગુણનું પ્રશ્નપત્ર છે અને સમય છે 2 કલાકનો. તો જોઈએ આપણે વિભાગ એ. અહીંયા કહ્યું છે કે સૂચના મુજબ જવાબ આપો, 1 થી 10 પ્રશ્ન છે અને પ્રત્યેકનો 1 ગુણ છે. તો નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં પેલું યામ ભૂમિતિનો ખ્યાલ ફ્રેન્ચ તત્વજ્ઞાની રેને દ કાર્તે એ આપ્યો હતો, તો જવાબ આવશે ખરું. બીજું, થેલ્સ એ ગ્રીક દેશનો વતની હતો, તો જવાબ આવશે ખરું. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નોના જવાબ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો વર્ગમૂળમાં 3 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો અસમય. ચોથું, 32 ની 1/5 બરાબર કેટલા, તો જવાબ આવશે વિકલ્પ બી 2. ત્યાર પછી નીચેના વિધાનો સાચા બને તે રીતે ખાલી જગ્યા પૂરો. માં સમતલને ખાલી જગ્યા પરિમાણ હોય છે, તો અહીંયા જવાબ આવશે 2. ત્યાર પછી છઠ્ઠું, વર્ગમૂળમાં 2 - વર્ગમૂળમાં 3 નો સમયકારક અવયવ ખાલી જગ્યા છે, તો જવાબ આવશે વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 3. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો, 3x - 2y - 2, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી 4 અને 7. x + 10 = 3y, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી -7 અને 1. ત્યાર પછી આપણે આગળ જોઈએ, એક વાક્ય કે શબ્દમાં જવાબ આપો. એમાં 8મો સવાલ, જો py = y² - y + 1, તો p1ની કિંમત કેટલી, તો p1 = 1² - 1 - 1, એટલે કે -1 - +1 ઉડી જશે, તો જવાબ આવશે p1 = 1. ત્યાર પછી 9મો, વર્તુળનો વ્યાસ વર્તુળને સમવિભાજિત કરે છે, તેની સૌથી પહેલા જ્ઞાન સાબિતી કોણે આપી, તો જવાબ આવશે થેલ્સ. 10મો, 1 બિંદુમાંથી પસાર થતી હોય તેવી કેટલી રેખા દોરી શકાય, તો જવાબ આવશે અસંખ્ય. ત્યાર પછી વિભાગ બી, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ગણતરી કરી અને જવાબ આપો. 11 થી 18 નંબરના પ્રશ્ન છે, પ્રત્યેકના 2 ગુણ છે, કુલ 16 માર્ક્સનો પ્રશ્ન છે. જો 5/6 x = 125/216 હોય તો x ની કિંમત શોધો, તો 5/6 ની x^5 = 5/3/6/6 એટલે x = આપણને અહીંયા મળશે 3. ત્યાર પછી સાદું રૂપ આપો, 6 ની 1/3 × (√7)/(√6)/(√6)/(6)). તો અહીંયા આપણો જે જવાબ છે તે આવી જશે 6 નો સ્ક્વેર. ત્યાર પછી આપણે જોઈએ દાખલા નંબર 13. નીચેનામાં x² નો સહગુણક લખો, તો 2 + x² - x, એટલે કે x² નો સહગુણક અહીંયા થશે 1. ત્યાર પછી બીજું છે, 2x² + x, તો 2નો સહગુણક બરાબર 2. ત્યાર પછી 14મું, અવયવ પાડો, 6³ + 13x² - 32x + 20, તો અહીંયા આપણો જવાબ થઈ જશે 1 + 1 + 2 + 10. તેના અથવામાં આપણને કહ્યું છે કે 2y + 4z² નું વિસ્તરણ કરો, તો અહીંયા a + b + c² નું વિસ્તરણ આ પ્રમાણે થશે, n² + b² + c² + 2ab + 2bc + 2ca. 15મું, નીચે આપેલ આકૃતિમાં રેખા LM y અક્ષને સમાંતર 3 એકમ અંતરે છે, તો પેલું p q અને r ના યામ લખો, તો p ના યામ 3 અને 2, q ના યામ 3 અને -1, અને r ના યામ થશે 3 અને 0. ત્યાર પછી બીજું, બિંદુ L અને M ના કોટીનો તફાવત કેટલો થશે, તો બિંદુ L ના યામ થશે 3 અને 4, બિંદુ M ના યામ થશે 3 અને -1, તફાવત થઈ જશે 0. ત્યાર પછી જોઈએ દાખલા નંબર 16. 2 યામાક્ષોના છેદ બિંદુના યામ, તો 0 0, અને બિંદુ -3 6, અને y અક્ષથી લંબ અંતર કેટલું થાય, તો જવાબ આવશે 3 એકમ. ત્યાર પછી 17મો, x = 1 y = 2 એ સમીકરણ 3x - 2y = k નો ઉલ્લેખ છે, તો k ની કિંમત શોધો, તો 3x - 2y = k, 3 × 1 - 2 2 = k, તો 3 - 4 = k, એટલે k = -1,
આન્સર અથવા તો એક્સ બરાબર ચાર વાય સમીકરણના ચાર ઉકેલ શોધો. તો અહીંયા તમે જોઈ શકો છો એક્સ બરાબર ચાર, એક્સ બરાબર આઠ, એક્સ બરાબર બાર ને એક્સ બરાબર સોળ. ત્યાર પછી 18મું, વ્યાખ્યાયિત કરો કોટિકોણ અને પૂરક કોણ. કોટિકોણ તો જે બે ખૂણાના માપનો સરવાળો 90 અંશ થાય તે એકબીજાના કોટિકોણ કહે છે, અને જે બે ખૂણાના માપનો સરવાળો 180 અંશ થાય તેને એકબીજાના પૂરક કોણ કહે છે. તેના અથવામાં આપણે જોઈએ એક્સ માઇનસ 10નો કોટિકોણ. તો ધારો કે એક્સ માઇનસ 10નો કોટિકોણ વાય, તો એક્સ માઇનસ 10 વત્તા વાય બરાબર 90, વાય બરાબર 90 વત્તા 10 માઇનસ એક્સ એટલે કે વાય બરાબર 100 માઇનસ એક્સ. ત્યાર પછી બીજું, એક્સ માઇનસ 20નો પૂરક કોણ શોધો. તો ધારો કે એક્સ માઇનસ 20નો પૂરક કોણ વાય, તો એક્સ માઇનસ 20 વત્તા વાય બરાબર 180, તો વાય બરાબર 180 વત્તા 20 માઇનસ એક્સ, તો વાય બરાબર થશે 200 માઇનસ એક્સ. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ સી. નીચેના પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ગણતરી કરી અને જવાબ લખો. 19 થી 22માં પ્રત્યેકના 3 ગુણ છે, કુલ 12 માર્ક્સનો પ્રશ્ન છે. વર્ગમૂળમાં છે 9.3 ને સંખ્યા રેખા ઉપર દર્શાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે 9.3ને સંખ્યા રેખા ઉપર આપણે દર્શાવવા માટે અહીંયા જે સ્ટેપ્સ છે તે આપણે સ્ટેપ્સ લેવા પડશે. ત્યાર પછી આપણે જોઈએ 20મો દાખલો. આકૃતિમાં પી ક્યુ અને આર એસ બે અરીસા છે, તે બંને એકબીજાને સમાંતરે રાખેલા છે. એક આપાત કિરણ એ બી અરીસા પી ક્યુ ને બી પર અથડાય છે, અને પરાવર્તિત કિરણ માર્ગ બી સી પર ચાલીને અરીસા આર એસ ને સી ઉપર અથડાય છે તથા ફરી સીડી ઉપર પરાવર્તિત થઈ જાય છે. તો સાબિત કરવું કે એ બી ને સમાંતર સીડી. તો અહીં પી ક્યુ ને સમાંતર આર એસ આપેલ છે. હવે બી એ ને બી ઈ ને લંબ પી ક્યુ તથા સી એફ ને લંબ આર એસ રચો. હવે આપાત કોણ બરાબર પરાવર્તન કોણ થશે. ચાલો ત્યાર પછી આ જે દાખલો છે તે અહીંયા તમને દર્શાવવામાં આવેલો છે એ પ્રમાણે તમે ગણી શકો. દાખલા નંબર 21, રેખિક જોડના ખૂણાની આકૃતિ દોરો. આકૃતિમાં એક ખૂણાનું માપ 60 અંશ હોય તો રેખિક જોડનો બીજો ખૂણો શોધો. તો ખૂણો એ બી ઈ બરાબર 120. તેના અથવામાં આપણને 21મો દાખલો આપેલો છે કે બે સમાંતર રેખાઓ અને પરસ્પર લંબ રેખાઓ આકૃતિ દ્વારા દર્શાવો. તો સમાંતર રેખાઓ છે અહીં એલ ને સમાંતર એમ, અને પરસ્પર લંબ રેખાઓ છે અહીં એલ ને લંબ એમ. ત્યાર પછી દાખલા નંબર 22, એક્સ વત્તા 2 એ એક્સનો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 5x વત્તા 6 અને 2x વત્તા 4નો અવયવ છે કે નહીં તે ચકાસો. તો આમ એક્સ વત્તા 2 એ એક્સનો ઘન વત્તા 3x નો વર્ગ વત્તા 5x વત્તા 6 અને 2x + 4નો અવયવ છે. ત્યાર પછી આપણે જોઈએ વિભાગ ડી. નીચેના પ્રશ્નોના માંગ્યા પ્રમાણે ગણતરી કરી અને જવાબ આપો. એમાં પાઈ એક્સ પ્લસ વાય બરાબર 9 સમીકરણના 4 ભિન્ન ઉકેલ મેળવો. તો અહીંયા આપણને 4 અલગ અલગ ભિન્ન ઉકેલ આપવામાં આવેલા છે. ત્યાર પછી જોઈએ 24મું, પરસ્પર છેદતી બે રેખાથી બનતી અભિકોણ સમાન હોય છે. તો ખૂણો એઓસી બરાબર ખૂણો બીઓડી ને ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી. આમ પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે. અથવા તો 24મો દાખલો, સમજાવો સરળ કોણ, લઘુ કોણ, ગુરુ કોણ અને અભિકોણ. તો બધાની જે વ્યાખ્યાઓ છે તે ઉદાહરણ સહિત તમને દર્શાવવામાં આવેલી છે. ત્યાર પછી સરળ કોણ કે જેનું માપ 180 હોય છે, લઘુ કોણ કે જેનું માપ 0 અને 90ની વચ્ચે હોય છે, અને અભિકોણ. તો અહીંયા તમે અભિકોણ જે છે એ દર્શાવવામાં આવેલો છે તમે જોઈ શકો છો. ત્યાર પછી છે દાખલા નંબર 25, ઘનનું મૂલ્ય મેળવ્યા સિવાય નીચેના દરેકની કિંમત મેળવો. તો -12નો ઘન વત્તા 7નો ઘન વત્તા 5નો ઘન. તો જવાબ થઈ જશે -1260. ત્યાર પછી બીજું, 28નો ઘન વત્તા -15નો ઘન વત્તા -13નો ઘન. તો અહીંયા જવાબ થશે -16380. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ગણિત સહિતના બધા જ વિષયના જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે, પ્રથમ સામાયિક પરીક્ષા, તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નોના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મૂકવામાં આવેલા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ બંનેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આ સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી પણ જરૂરથી શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ પીડીએફનો અભ્યાસ કરી શકે. ફરી મળીશું આપણે એક નવા વિડીયોના સંપૂર્ણ સોલ્યુશન સાથે.